પ્રોટેક્ટિવ. મને બહુ માન છે તમારું માટે. ને સેમે કહ્યું, જો તું પ્રેગ્નન્ટ થાય ને હું મેરેજ ન કરું તો મારો મોમ બહુ એંગ્રી થાય. ને મારો દાદી, she believes in Indian culture. એ તો મને મારી જ નાખશે. ને મેં હા પાડ્યો તમારા માટે. One more thing, એણે મારી પાસે પ્રોમિસ પણ લીધો કે હું અહીંયા ઇન્ડિયામાં તમારા લોકો સાથે સ્ટે કરવા આવું. He really loves you a lot. બહુ પ્રેમ કરે છે તમને, મારા ને મારા ચાઇલ્ડ કરતા પણ વધારે, lots and lots વધારે. It's a request. Please don't get angry on him. See, we are really very sorry. અમારા marriage and pregnancy માટે પણ. Please. એ છોકરી અહીંયા આ તું લગ્ન પહેલા પ્રેગ્નન્ટ થઈ તો તારા મા બાપે તને કઈ નહીં કહ્યું? કઈ નહીં કહ્યું. એ લોકોને કઈ ફરક નથી પડતું. તો પછી તારા મોમ એન્ડ ડેડ ડાયવોર્સ થઈ ગયા છે. છૂટું છેડું. છેડું. મારું તને ચપ્પલ છૂટું? No, actually મારા 2 fathers ને 6 mothers છે. આ છોકરી જીવલેણ છે. 2 બાપ ને 6 માં. ઓ બા, ઓ માં, ઓબામા. અમે લોકો તો અહીંયા આગળ એકમાં આપી જતા હોય છે. આના બાપે ચર્ચાને કઈ રીતે હેન્ડલ કરી હશે? વેટ આઈ વિલ એક્સપ્લેન. આની મોમે આના પપ્પા સાથે લગ્ન કર્યા, મિસ્ટર રોબર્ટ્સ. આના બર્થ પછી બંનેના ડિવોર્સ થઈ ગયા. એના પછી આના મોમે બીજા લગ્ન કર્યા, એટલે થયા ને 2 બાપ. યસ. ને મારા ફર્સ્ટ ફાધરે 6 મેરેજ કર્યો. ફર્સ્ટ મમ એ મારો મમ, એ ગુજરાતી હતો. સેકન્ડ ડચ હતો. થર્ડ આયરિશ હતો. ફોર્થ ઇટાલિયન હતો. ફિફ્થ સ્વિસ હતો. અને સિક્સ્થ લેટેસ્ટ મમ પાછો ગુજરાતી છે. વાહ વાહ વાહ, તારા બાપને તો ઓસ્કાર એવોર્ડ આપવો જોઈએ. ચાલો, ગુજરાતથી શરૂ થઈ, આખી વર્લ્ડ ટૂર કરી અને ફાઇનલી ગુજરાતમાં જ સેટલ થયો. મોમ, દાદી, હવે શું કરવાનું છે? તે આટલું બધું કર્યું, હજુ શું કરવું છે તારે? આઈ મીન ઘરે રહેવાનું છે કે પછી હોટેલમાં? હોટેલમાં જાઓ. વર્ષા, મારા કહેવાનો એ મતલબ છે કે હોટેલમાં જાઓ અને સામાન લઈને ઘરે પાછા આવો. થેન્ક્સ મમ. કમ ઓન સબર, શી ઇઝ પ્રેગ્નન્ટ. મારા મૂડીનું વ્યાજ આવવાનું છે, મમ્મીજીનું ચક્રવૃદ્ધિ વ્યાજ આવવાનું છે, મમ્મીજીના 100 વર્ષ જીવવાનું કારણ લઈને આવી છે આ છોકરી. છોકરી આજથી તારી અને આવનાર બાળકની જવાબદારી મારી. આપણે અમારી. થેન્ક યુ સો મચ. તમે મને એક્સેપ્ટ કર્યો. બટ હું અહીંયા સ્ટે કરવા આવું એ પહેલા મારે વન અનાઉન્સમેન્ટ કરવો છે. શું? કમ ઓન એવરીવન, કમ ઓન ફાસ્ટ. ભેગો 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 ભેગો. આફ્રિકન સોંગ જેવું લાગે છે. ભેગો ભેગો ભેગો. આપણે બધા છૂટું છવાયું પડ્યું તું.